હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે આપણે બનાવીશું ગુવારનું શાક। ગુવારનું શાકમાં વળી શું નવું, તો એકદમ નવો મસાલો 100%। તમે ક્યારેય આ રીતે ગુવારનું શાક ન બનાવ્યું હશે તો ઢાબા અને રેસ્ટોરન્ટના શાકને પણ ટક્કર આપે એવું આ શાક જણાવેલી રીતથી જરૂરથી ટ્રાય કરજો। હું ગેરંટી આપું કે સ્વાદ તમારો દાઢે રહી જશે અને તમે ઓલવેઝ આ રીતે બનાવશો। જો તમને આ રેસીપી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। તો અહીંયા મેં 200 થી 250 ગ્રામ જેટલા ગુવાર લીધા છે। ગુવારને આપણે સારી રીતે વોશ કરી લેવાના છે, ધોઈ લેવાના છે। ત્યારબાદ આપણે એને કોરા કરી અને એને સુધારવાના છે। તો આ રીતે આપણે એને બીટી લઈશું। ચાકુની જરૂર નથી। ગુવાર એકદમ સરસ કૂણા લેવાના છે, બહુ વધારે પડતા પાકા આવે એવા નથી લેવાના। તો તમે જોઈ શકો છો એકદમ આસાનીથી ચાકુ વગર જ આપણા ગુવાર બીટાઈ જાય છે। આ રીતે વાર લાગે તો તમે ચાકુના હેલ્પથી પણ કરી શકો છો। ગુવારનું બંચ બનાવી ઉપર અને નીચેનો ભાગને કટ કરી વચ્ચેથી આ રીતે 2 ભાગ કરી લેવા। તો અહીંયા મેં બધા જ ગુવારને બીટી લીધા છે। તમે જોઈ શકો છો એકદમ સરસ ગ્રીન ફ્રેશ અને કૂણા આપણા ગુવાર છે। આવા જ ગુવાર શાક માટે પસંદ કરવા। હવે આપણે ગુવારના શાક માટે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરશું। તો એના માટે ખાની દસ્તામાં 12 થી 14 નંગ જેટલી લસણની કળી ઉમેરીશું અને એક નાનું બાઉલ ભાવનગરી ગાંઠિયા લીધા છે મોરા, એ ઉમેરીશું। તમારે ફાફડી ગાંઠિયા ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય, તમારે લસણિયા તીખા ગાંઠિયા ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય। તમારી પાસે જે હોય એ તમે લઈ શકો છો। હવે આપણે ગાંઠિયા અને લસણને એકદમ સારી રીતે ખાંડી લેવાના છે। તો તમે જોઈ શકો છો કે લસણ અને ગાંઠિયા અધકચરા ખંડાઈ ગયા છે। હવે આપણે મસાલા ઉમેરીશું। તો અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 થી 1.5 ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું, સાથે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું। હવે બધા જ મસાલાને એકદમ સારી રીતે આપણે પાછા ક્રશ કરી લઈશું, ખાંડી લઈશું। જો તમે ગળ્યું ખાતા હોવ તો તમે ખાંડ પણ થોડી ઉમેરી શકો છો આમાં। તો એકદમ સરસ આપણો મસાલો ખંડાઈને તૈયાર થઈ ગયો છે। મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। આ મસાલો ગુવારના શાકમાં એક મેજિક તરીકે કામ કરે છે। તો તમે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, હું તમને બતાવીશ આપણું શાક કેવું બનશે। હવે આપણે શાક બનાવવા માટે કુકરને ગેસ ઉપર ગરમ કરવા મૂકી એમાં 3 મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું। તેલની ક્વોન્ટિટી તમે વધુ ઓછી કરી શકો છો। તેલને આપણે સારું એવું ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન હિંગ અને અડધી ચમચી જેટલા અજમા હાથ વડે ક્રશ કરીને ઉમેરશું। અજમાનો ટેસ્ટ ગુવારના શાકમાં ખૂબ જ સરસ આવે છે અને સાથે એ ગુવારને પાચનમાં પણ હેલ્પ કરે છે। હવે આપણે અહીંયા ટામેટું ઉમેરીશું। તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું ટામેટુંને કટ કરીને પીસીસમાં એડ કર્યું છે। જો તમારે કટ ના કરવું હોય ને ટામેટાની પ્યુરી એડ કરવી હોય તો પ્યુરી પણ એડ કરી શકાય। ટામેટાને આપણે સાતળવાના છે। તો એકદમ સારી રીતે સતળાઈ જાય અને જલ્દી સતળાઈ જાય માટે આપણે થોડું ટામેટાના પૂરતું જ મીઠું ઉમેરીશું। ઓલરેડી આપણે મસાલામાં મીઠું ઉમેર્યું છે, ધ્યાન રાખવું। ટામેટા આપણા સતળાઈ ગયા છે। હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો ને એ મસાલો આપણે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરીશું। મસાલો બળે ન માટે આપણે 1 થી 2 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને ફરીથી મિક્સ કરીશું। મસાલાને આપણે એકદમ સારી રીતે સાતળવાનો છે। તો મસાલો આપણો એકદમ સારી રીતે સતળાઈ ગયો છે અને લસણનો કાચો ટેસ્ટ પણ બિલકુલ નહીં આવશે। હવે આપણા જે ગુવાર હતા ને એ ગુવાર આપણે મસાલામાં ઉમેરી દઈશું અને મસાલા સાથે આપણે સારી રીતે મિક્સ કરી 3 થી 4 મિનિટ સુધી ગુવારને આપણે તેલમાં આ રીતે જ સાતળી લેવાનો છે। જનરલી આપણે જ્યારે પણ ગુવારનું શાક બનાવીએ ત્યારે કાં તો એ વધારે પડતું પાણીવાળું થાય છે, કાં તો એમાં વધારે પડતું તેલ હોય છે। તો આ જે શાક બનશે ને એમાં એકદમ પરફેક્ટ રસો બનશે અને સ્વાદમાં તો હું તમને ગેરંટી આપું કે 100% તમે તમારી બધી રીત ભૂલીને આ જ રીતે શાક બનાવશો। ગુવારને આપણે 3 થી 4 મિનિટ સુધી આ જ રીતે તેલમાં સાતળી લીધો છે। હવે આપણે પાણી ઉમેરીશું। તો પાણી આપણે અહીંયા 1 ગ્લાસ ઉમેર્યું છે। તમે જેટલો રસો જોઈતો હોય એ પ્રમાણે તમે થોડું વધુ ઓછું કરી શકો છો। પાણી ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરશું। કોઈ પણ શાક બનાવીને ત્યારે પાણી એકી સાથે ન એડ કરવું, થોડું થોડું એડ કરવું। તો જે પ્રમાણે જરૂરિયાત હોય એ પ્રમાણે આપણે એડ કરતા જવાનું છે। ટોટલ મેં અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે।
પાણી ઉમેરી તરત જ ઢાંકણ બંધ નથી કરવાનું, એક બોઇલ આવવા દઈશું. તમે જોઈ શકો છો કે બોઇલ આવી ગયો છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરશું અને ગેસની ફ્લેમને મીડિયમ રાખી મીડિયમ ફ્લેમ ઉપર 5 થી 6 વિસલ જેટલું કરી લઈશું. ગુવાર એકદમ સારી રીતે ચડી જવા જોઈએ, ગુવારને ચડતા થોડી વાર લાગે છે. વિસલ થઈ ગઈ છે, કુકરનું પ્રેશર પણ રિલીઝ થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ લાલ ચટાકેદાર, એકદમ ટેસ્ટી, અલગ જ સ્વાદ જે તમે ભૂલી નહીં શકો ક્યારે એવું આપણું ગુવાનું શાક બનીને તૈયાર છે. હવે આપણે આ શાકને સર્વ કરશું. તો આ શાક તમે રોટલી, પરાઠા, જુવારના રોટલા સાથે ખાશો તો ખૂબ જ મજા પડશે. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો અને કેવું બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે.